भारत सरकारना गृह मंत्रालय द्वारा पहली मे ना रोज लॉकडाउन में रेड ऑरेंज अने ग्रीन जोन में जे रीते लॉकडाउन नो पालन करवामां आवनार छे ए बाबत में विस्तृत मार्गदर्शिका राज्य सरकारों ने आपवामां आवी हती। गई काले सांजे माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी की अध्यक्षता में एक हाई लेवल मीटिंग मड़ी हती, जेमा राज्यना नायब मुख्यमंत्री श्री नितिनभाई पटेल सहितना उच्च अधिकारीओ अने मंत्रीश्रीओ हाजर हता। विस्तृत चर्चा विचारणाना अंते माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी द्वारा एवो निर्णय लेवामां आवेल छे के गुजरातमां केसोनुं प्रमाण वधु होवाना कारणे अने एमां खास करीने अहमदाबाद सूरत वडोदरा राजकोट अने भावनगर महानगरों में केसोनुं प्रमाण वधु होवाना कारणे हजु पण लॉकडाउन ने वधु कड़क रीते खूब ज सख्ताई थी पालन करवानी जरूरियात छे। गुजरातना लोकोए अत्यार सुधी में लॉकडाउन में जे रीते साथ अने सहकार आप्यो छे एने ध्यान में राखीने हजु पण खूब ज सारी रीते एनी अमलवारी थाय तो चौक्कस सकारात्मक परिणामों एमां मळी शके तेम छे, जेथी राज्य सरकारे आवता बे अठवाडियामां खास करीने एवा जिल्लाओ अने शहेरो के ज्यां केसोनुं प्रमाण वधारे छे त्यां वधु कड़काई साथे लॉकडाउननो अमल करवानो निर्णय लीधो छे, जेना भागरूपे राज्यना रेड झोनमां आवेला 5 शहेरो अहमदाबाद सूरत वडोदरा गांधीनगर अने भावनगर एम कुल 5 महानगरोमां कोई पण प्रकारनी वधारानी छूटछाट नहीं आपवानो निर्णय लीधो छे। साथोसाथ राजकोट के जूनो समावेश हाल ऑरेंज झोनमां छे पण त्यां पण अगाउ थयेला केसोने ध्यानमां लेता अने लोकोनी आरोग्य अने सुखाकारीने ध्यानमां लेता रेड झोननी जेम ज राजकोट महानगर विस्तारमां पण कड़क अमलवारी करवानो निर्णय लेवामां आवेल छे अने जे रीते अहमदाबाद सूरत वडोदरा गांधीनगर अने भावनगरमां कोई पण जातनी वधारानी छूटछाट आपवामां आवी नथी ए ज रीते राजकोट शहेरमां पण कोई पण जातनी वधारानी छूटछाट न आपवानो निर्णय राज्य सरकार द्वारा लेवामां आवेल छे। आ निर्णयमां सौए साथ अने सहकार आपवानी जरूर छे जेथी आवता बे अठवाडियामां रोगोनुं संक्रमण वधु झड़पथी अटकावीने अने आपणे COVID-19 परिस्थितिमांथी सत्वरे बहार आवी शकीए। ए उपरांत रेड झोनमां आवेला 6 नगरो एटले कि नगरपालिकाओ म्युनिसिपालिटी जेमां बोटाद भोपल खंभात बारेजा गोधरा अने उमरेठ नगरपालिकाओनो समावेश थाय छे त्यां पण कोई पण जातनी वधारानी छूटछाट न आपवानो निर्णय सरकार द्वारा लेवामां आवेल छे। एटले अहमदाबाद सूरत वडोदरा राजकोट गांधीनगर अने भावनगर एम कुल 6 महानगरपालिका विस्तारमां अने बोटाद भोपल खंभात बारेजा गोधरा अने उमरेठ एम 6 नगरपालिका विस्तारमां लॉकडाउनमां अगाउ जे प्रतिबंधो लादवामां आवेल हता ए प्रतिबंधो तमाम यथावत चालु रहेशे। एटले के जीवन जरूरियातनी वस्तुओ अने सेवाओ जेमां दूध अनाज करियाणा शाकभाजी फ्रूट अने दवानो समावेश थाय छे ए सिवाय कोई पण जातनी दुकान खोलवानी मंजूरी कोई पण जातनी ऑफिस खोलवानी मंजूरी आपवामां आवशे नहीं। जे अगाउ शर्तो ए विस्तारोमां लादवामां आवी हती ए शर्तो पण यथावत राखवामां आवी छे। माननीय मुख्यमंत्री श्री द्वारा 20 एप्रिल थी ग्राम्य विस्तारोमां उद्योगोने छूटछाट आपवामां आवी हती अमुक शर्तोने साथे गुजरातनुं जनजीवन झड़पथी सामान्य थाय एना माटे एक हिम्मत भर्यो निर्णय लेवामां आवेल हतो। हवे
આજે એમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ એક વધારાનો નિર્ણય લીધો છે કે જૂનાગઢ અને જામનગર મહાનગરપાલિકા વિસ્તાર અને 6 નગરપાલિકા વિસ્તારને બાદ કરતાં બાકીના 156 નગરપાલિકા વિસ્તારોમાં પણ ઉદ્યોગની કામગીરી હવે ચાલુ કરી શકાશે. મહાનગરપાલિકાઓમાં જૂનાગઢ અને જામનગર અને નગરપાલિકા વિસ્તારમાં કુલ 162 નગરપાલિકાઓ છે, જેમાં 6 નગરપાલિકાને બાદ કરતાં 156 નગરપાલિકાઓમાં ઉદ્યોગની કામગીરી ચાલુ કરી શકાશે. પરંતુ એમાં કર્મચારીઓને આવવાનો અને જવાનો સમય એ સ્ટેગર કરવાનું થશે, લંચનું ટાઈમ પણ સ્ટેગર કરવાનું થશે. કર્મચારી શ્રમિક જ્યારે ફેક્ટરી ઉપર આવે ત્યારે એના ટેમ્પરેચર લેવાના રહેશે. કોઈ બી શ્રમિકમાં કર્મચારીમાં જો બીમારીના લક્ષણ જણાય, શરદી, ઉધરસ, ખાંસી અથવા તાવના લક્ષણો જણાય, તો એમને તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ઉપર મોકલી આપવાનું રહેશે અને એમની તકેદારી રાખવાની રહેશે. સાથોસાથ કામમાં પણ સોશિયલ ડિસ્ટન્સિંગનો ચોક્કસપણે પાલન થાય એ પણ ઇન્શ્યોર કરવાનું રહેશે. 20 એપ્રિલથી ગ્રામ્ય વિસ્તારોમાં ઉદ્યોગ ધંધા શરૂ થવાના કારણે મોટા પ્રમાણમાં શ્રમિકો અત્યારે ફેક્ટરી અને ઉદ્યોગ ધંધા ઉપરથી પોતાની રોજીરોટી મેળવી રહ્યા છે. હવે જૂનાગઢ અને જામનગર મહાનગરપાલિકા તેમજ રાજ્યની 156 નગરપાલિકા વિસ્તારોમાં, શહેરી વિસ્તારોમાં આ કામગીરી શરૂ થવાના કારણે ઉદ્યોગ ધંધો ક્રમશઃ તબક્કાવાર શરૂ થવાના કારણે લોકોને રોજીરોટી પણ મળશે અને ઝડપથી જનજીવન પણ સામાન્ય થવાની દિશામાં આગળ વધશે. એક અન્ય મહત્ત્વનો નિર્ણય લેવામાં આવેલ છે કે પાનની દુકાન એ રેડ ઝોન હોય, ઓરેન્જ ઝોન હોય કે ગ્રીન ઝોન હોય, કોઈ પણ ઝોનમાં પાનની, માવાની, મસાલાની દુકાનો ખોલવામાં આવશે નહીં. પાનની દુકાનો હજુ પણ 2 અઠવાડિયા સુધી બંધ જ રાખવાનું રહેશે. પછી એ દુકાન ગ્રીન ઝોનમાં હોય કે ઓરેન્જ ઝોનમાં હોય કે રેડ ઝોનમાં હોય, એ જ રીતે લિકરની દુકાન એટલે કે દારૂની દુકાન એને પણ 2 અઠવાડિયા સુધી બંધ જ રાખવાનો નિર્ણય લેવામાં આવેલ છે. પછી ભલે એ શહેર એ રેડમાં હોય, ઓરેન્જમાં હોય અથવા ગ્રીનમાં હોય. હમણાં એપ્રિલ મહિનામાં હિન્દુઓના પર્વ ચૈત્રી નવરાત્રિ, શ્રી રામનવમી અને હનુમાન જયંતી એ ત્રણેય ખૂબ જ મહત્ત્વના તહેવારો હિન્દુઓના એ ઉજવવામાં આવ્યા. સરકાર તરફથી કોઈ પણ ઉજવણી સાર્વજનિક રીતે જાહેરમાં ન થાય એના માટે કડક નિયંત્રણો લાદવામાં આવેલ હતા અને એનું સંપૂર્ણપણે વહીવટીતંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા અને સ્વેચ્છાએ નાગરિકો દ્વારા પણ પાલન કરવામાં આવેલ છે. હાલ રમજાનનો પવિત્ર માસ ચાલી રહ્યો છે. મુસ્લિમ ભાઈઓ બહેનો, રમજાનના પવિત્ર માસની ઉજવણી, પૂજા, ઇબાદત એ કરે છે. સમગ્ર માસ દરમિયાન સમાજની સુખાકારી માટે પ્રાર્થના કરે છે. ત્યારે સૌ મુસ્લિમ ભાઈઓ અને બહેનોને સરકારની અપીલ છે અને મારી પણ અપીલ છે કે રમજાનનું જે કંઈ પણ પર્વ છે એ ઘરની અંદર રહીને જ ઉજવે. કોઈ પણ રીતે બહાર જાહેરમાં લોકો ભેગા ન થાય એ સૌને અપીલ અને વિનંતી કરવામાં આવે છે અને એનો કડક રીતે ખૂબ જ સખ્તાઈથી પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા પાલન પણ કરાવવામાં આવશે. હાલ જે વિસ્તાર જમાલપુર અને સિટીનો જે જૂનો વિસ્તાર છે એમાં કેસોનું જે પ્રકારે પ્રમાણ વધ્યું છે અને એકોર્ડિંગલી મોતનું પણ પ્રમાણ વધ્યું છે એ ધ્યાને લેતા મુસ્લિમ બિરાદર ભાઈઓ અને બહેનોને અમે ફરીથી વિનંતી કરીએ છીએ કે રમજાનની ઉજવણી જે ખૂબ જ પવિત્ર અને પાક મહિનો છે એ ઘરમાં જ થાય, એ એમના માટે, એમના કુટુંબીજનો માટે, એમના સમાજ માટે અને એકંદરે ગુજરાત રાજ્ય માટે સૌના સુખાકારી માટે ખૂબ જ મહત્ત્વનો છે. એટલે જે રીતે અગાઉ ચૈત્રી નવરાત્રિ હોય અથવા શ્રીરામનવમી હોય અથવા હનુમાન જયંતી હોય એની ઉજવણી હિન્દુ ભાઈઓ બહેનો ઘરમાં રહીને જ કરી છે, એ જ રીતે મુસ્લિમ ભાઈઓ બહેનો પણ રમજાન માસની પવિત્ર ઉજવણી એ ઘરની અંદર જ કરે, પોતાને ત્યાં જ કરે, બહારમાં જાહેરમાં ન નીકળે અને રોગનું સંક્રમણ
न फैलाय एना माटे खूब ज तकेदारी राखवानी जरूरियात छे। बीजो महत्वनो निर्णय छे कि रात्रे सांजे 7 वाग्याथी सवारे 7 वाग्या सुधी बधा लोकोए घरनी अंदर ज रहेवानुं रहेशे। कोईने पण रातना 7 वाग्याथी सवारना 7 वाग्या सुधी बाहर अवर जवर करवा देवामां आवशे नहीं। अने आ सूचना तमाम जोन में तमाम विस्तारों में एक ज रीते सरखी रीते सख्ताई थी एनु पालन करावा माटे नी सूचनाओ वहीवटी तंत्र ने अने पुलिस ने आपी देवामां आवी छे। अने कोईए पण सांजना 7 वाग्या थी सवारना 7 वाग्या सुधी घरनी बहार खोटी अवर जवर करवानी रहेशे नहीं। ऑरेंज जोन में थोड़ीक वधु छूटछाटो आपवामां आवी छे, जेम के वाणंदनी दुकान होय, हेयर कटिंग सैलून होय, चानी दुकान होय, ब्यूटी पार्लर होय, इने पण हवे चालू करवा देवामां आवशे। अगाउ दुकानों ने जे स्टेन्ड अलोन दुकानों छे, छूटा छवाया दुकानों छे, जे दुकानों मॉल में नथी, जे दुकानों मार्केटिंग एरिया में नथी, जे दुकानों साव गीच मार्केटिंग विस्तार में नथी, एने तबक्कावार रीते ग्राम्य विस्तार में अने शहरी विस्तारों में अमदाबाद सूरत वडोदरा राजकोट सिवाय खोलवानी छूट आपवामां आवी हती। आजे जे छूटछाट आपवामां आवे छे एमां वाणंदनी दुकान, हेयर कटिंग सैलून, चानी दुकान अने ब्यूटी पार्लर ए पण ओरेन्ज अने ग्रीन जोन में चालू करी शकाशे। साथोसाथ ओरेन्ज अने ग्रीन जोन बन्ने में टैक्सी अने कैबनी सेवाओ पण एक ड्राइवर अने बे पेसेंजर एटले कि 1+2 साथे चालू करी शकाशे। ग्रीन जोन में 2-3 बीजा महत्वना निर्णयों छे, जेमा एसटीनी बस ए जे जिल्लाओ ग्रीन जोन में आवे छे एमा चालू करवामां आवशे। परंतु एसटीनी बस 50% कैपेसिटी साथे एटले कि वधुमां वधु 30 मुसाफरो साथे चालू राखवानी रहेशे। 30 थी वधारे मुसाफरो एसटीनी बस में बेसाड़ी शकाशे नहीं। अने कोई जग्याए जो 30 थी वधु मुसाफरो हशे तो एना बसना ड्राइवर अने कंडक्टर सामे सरकार कड़क कार्यवाही करशे, जेथी सोशियल डिस्टेंसिंग नो नॉर्म जळवाय अने कोईनो पण आरोग्य जोखम में न मुकाय। एज रीते ग्रीन जोन में पण टैक्सी अने कैब सेवाओ 1+2 एटले कि एक ड्राइवर अने बे मुसाफरो साथे महत्तम बे मुसाफरो साथे चालू करी शकाशे। त्रीजु कोई पण जातनी कोई ने कलेक्टर कचेरी मामलतदार कचेरी दौड़ी जवू न पड़े एना माटे माननीय मुख्यमंत्री श्री द्वारा एवो निर्णय लेवामां आवेल छे कि जे एक्टिविटीज माटे लॉकडाउन दरमियान एटले पहलू लॉकडाउन जे 14 एप्रिल सुधी हतुं, पछी एने वधारीने 3 मे सुधी करवामां आव्युं अने पछी 17 सुधी 3 मे लॉकडाउननी मुदत ज्यारे 3 वखत वधारवामां आवी रही छे त्यारे કોઈને પણ પરવાનગી મેળવવા માટે પાસ મેળવવા માટે નવેસરથી કલેક્ટર કચેરી કે મામલતદાર કચેરીએ અપ્લાય કરવાનો રહેશે નહીં। જે ગતિવિધિઓ સરકારશ્રી દ્વારા માન્ય રાખવામાં આવી હોય, દાખલા તરીકે દૂધ શાકભાજી કરિયાણા ફ્રૂટ દવાઓ બીજી આવશ્યક સેવાઓ જે ગતિવિધિઓ ચાલુ રાખવા માટે અગાઉ જિલ્લા કલેક્ટર દ્વારા કલેક્ટર કચેરી દ્વારા અથવા મામલતદાર કચેરી દ્વારા પાસ આપવામાં આવ્યો હોય પરવાનો આપવામાં આવ્યો હોય એના રિન્યૂ કરવા માટે કોઈએ ફરીથી અપ્લાય કરવાનું રહેશે નહીં અને એને એક બ્લેન્કેટ ઓર્ડર કરીને એને રિન્યૂ કરી દેવામાં આવશે। ફરીથી હું સ્પષ્ટતા કરું કે અમદાવાદ સુરત વડોદરા રાજકોટ ભાવનગર અને ગાંધીનગર એ 6 શહેરી વિસ્તારમાં અગાઉની જેમ જ 2 અઠવાડિયા સુધી હજુ પણ કડકાઈથી લોકડાઉનનું પાલન કરાવવામાં આવશે। આવશ્યક જીવન જરૂરિયાતની સેવાઓ અને આવશ્યક જીવન જરૂરિયાતના વસ્તુઓ કે જેમાં દૂધ દવા કરિયાણા
શાકભાજી અને ફ્રૂટનો સમાવેશ થાય છે. એ સિવાય બીજી કોઈ પણ દુકાનો ચાલુ કરવા દેવામાં આવશે નહીં. 6 નગરપાલિકાઓ જેમાં બોટાદ, બોપલ, ખંભાત, બારેજા, ગોધરા અને ઉમરેઠ નગરપાલિકાનો સમાવેશ થાય છે, એમાં પણ રેડ ઝોનની જેમ જ જીવન જરૂરિયાતની વસ્તુઓ સિવાય કોઈ પણ દુકાનો ખોલેવા દેવામાં આવશે નહીં. સાંજના 7 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી કોઈને પણ ઘરની બહાર ફરવાની મંજૂરી આપવામાં આવશે નહીં અને એનું સખ્તાઈથી પાલન પોલીસ દ્વારા કરાવવામાં આવશે. જૂનાગઢ અને જામનગર મહાનગરપાલિકા વિસ્તાર સહિત અન્ય શહેરી વિસ્તારોમાં જે 6 મહાનગરપાલિકાઓ અને 6 નગરપાલિકાઓ છે એ સિવાય ઉદ્યોગોને તબક્કાવાર રીતે સોશિયલ ડિસ્ટન્સિંગ અને શરતોને આધીન શરૂ કરવા દેવાની છૂટ આપવામાં આવશે. પાનની દુકાન અને લીકરની એટલે કે દારૂની દુકાન હજુ પણ 2 અઠવાડિયા સુધી બંધ જ રાખવામાં આવશે. ગ્રીન અને ઓરેન્જ ઝોનમાં વાણંદની દુકાન, હેર કટિંગ સેલૂન, ચાની દુકાન અને બ્યુટી પાર્લર એ ચાલુ કરવાની મંજૂરી આપવામાં આવી રહી છે. ઓરેન્જ અને ગ્રીન ઝોનમાં ટેક્સી અને કેબ સેવાઓ પણ 1 ડ્રાઈવર અને 2 મુસાફરો સાથે ચાલુ કરી શકાશે. ફક્ત ગ્રીન ઝોનમાં એસટીની સેવાઓ ચાલુ કરવામાં આવશે અને એમાં 1 બસમાં 30થી વધારે મુસાફરો બેસાડી શકાશે નહીં. અને જે રીતે હિન્દુ ભાઈઓ બહેનો દ્વારા એપ્રિલ મહિનામાં ચૈત્રી નવરાત્રિ, શ્રીરામ નવમી અને હનુમાન જયંતિનું પર્વ ઘરે રહીને ઉજવવામાં આવ્યું છે અને લોકોએ સ્વેચ્છાએ વહીવટીતંત્રને, પોલીસ તંત્રને સાથ સહકાર આપ્યું છે, એ જ રીતે મુસ્લિમ ભાઈઓ અને બહેનોને ખૂબ જ આગ્રહભર્યો અનુરોધ છે કે એ લોકો પણ રમઝાનના પાક મહિનામાં પવિત્ર માસ દરમિયાન ઘરની અંદર જ રહીને પોતાની ઇબાદત કરે, બંદગી કરે અને ઝડપથી આપણે સૌ COVID-19 સામે જીત મેળવીને બહાર નીકળીએ એવી પ્રાર્થના પણ કરે. જે કન્ટેનમેન્ટ ઝોન છે એ હાલ કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા રાજ્ય સરકારના પરામર્શમાં નક્કી કરવામાં આવી રહેલ છે અને ટૂંક સમયમાં દરેક શહેર અને જિલ્લાના કન્ટેનમેન્ટ ઝોનની વિગતો સાથે અમે મીડિયાને ફરીથી બ્રીફ કરશું. ધન્યવાદ.